हेलो एवरीवन, वेलकम टू स्टार एजुकेशन यूट्यूब चैनल। स्टार एजुकेशन यूट्यूब चैनल में आप सबनों खूब खूब स्वागत है। आज वीडियो है, आप चर्चा करूँ 28 जुलाई तमाम महत्व करंट अफेर। डेली मत 10 मिनट अंदर दिवस कई करंट अफेर हो तुम्हारी परीक्षा मैं महत्वपूर्ण हो तमाम करंट अफेर मत 10 मिनट अंदर कवर कर लीए छे। टेलिग्राम चैनल में जोड़ाई सको, मत स्टार एजुकेशन लखी टेलिग्राम में सर्च करशो आ प्रकार टेलिग्राम चैनल मिली जैसे। बाकी व्हाट्सएप ग्रुप में जोड़ा हो तो 5 नवा व्हाट्सएप ग्रुप ने लिंक डिस्क्रिप्शन में है, कोईपण एक व्हाट्सएप ग्रुप में जोड़ाई सको। सौथी पहला 5 क्वेश्चन तमारा माटे जेनो जवाब आप सवे आपवानो छे कमेंट बॉक्स नी अंदर। तो आप सवे आ 5-5 क्वेश्चन छे कमेंट बॉक्स नी अंदर आंसर आपवानो पूरो प्रयत्न करवानो छे। सौथी पहलो क्वेश्चन छे कि रायमोना राष्ट्रीय उद्यान कया राज्यनो 6ठो राष्ट्रीय उद्यान बन्यो छे। भारतना कया राज्यमां राजा प्रभा तेवरनी उजवणी जून 2021 दरमियान करवामां आवी हती। विश्व रक्तदाता दिवसनी उजवणी क्यारे करवामां आवेली हती? ભારતના નવા ચૂંટણી કમિશનર કોણ બન્યું છે? અને લાસ્ટ ક્વેશ્ચન છે કે 24મો જે બિમસ્ટેક દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો ટોટલ 5 ક્વેશ્ચન છે, આન્સર આપવાના છે કોમેન્ટની અંદર। ફટાફટ આપના આન્સર કોમેન્ટમાં લખવાનો પ્રયત્ન કરો અને આ પરીક્ષાની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ હોય એવા બધા પ્રશ્નો છે। શરૂ કરીએ આજનો વિડીયો 28મી જુલાઈના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ સીઆરપીએફના કેટલામાં રાઇઝિંગ દિવસની ઉજવણી કરવામાં આવેલી? સીઆરપીએફનો આ વખતે 83મો રાઇઝિંગ દિવસ હતો, તો આન્સર આવશે ઓપ્શન એ, 83મા રાઇઝિંગ દિવસની ઉજવણી કરવામાં આવી સીઆરપીએફના। તો સીઆરપીએફ છે એ દેશની સૌથી મોટી સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ છે, ઓકે? અને સીઆરપીએફ છે એનું પૂરું નામ શું થાય? સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, આ સીઆરપીએફનું પૂરું નામ છે। સ્થાપના એની 27 જુલાઈ 1939ના રોજ થઈ હતી। તો એ દિવસની યાદમાં 27 જુલાઈનો દિવસ છે સીઆરપીએફના રાઇઝિંગ દિવસ તરીકે ઉજવીએ છીએ, ઓકે? તો આ વખતે 27 જુલાઈ 2021ના રોજ 83મો રાઇઝિંગ દિવસ હતો। અને બાકી સીઆરપીએફના મહાનિદેશક અથવા તો ડાયરેક્ટર જનરલ કોણ છે? સીઆરપીએફના મહાનિદેશક અથવા તો ડાયરેક્ટર જનરલ છે કુલદીપસિંહ, નવા જ બન્યા છે, છેલ્લા 2-5 મહિનાની અંદર જ બનેલા છે, તો ખાસ યાદ રાખશું। વિશ્વ હેપેટાઇટિસ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી? વિશ્વ હેપેટાઇટિસ દિવસ છે આજે જ ઉજવાય છે 28મી જુલાઈએ। તો ઓપ્શન સી આપણો આન્સર છે, 28મી જુલાઈએ વિશ્વ હેપેટાઇટિસ દિવસની ઉજવણી કરવામાં આવે છે। દર વર્ષે 28મી જુલાઈએ ઉજવાય છે, આ વર્ષે પણ 28મી જુલાઈ એટલે કે આજે વિશ્વ હેપેટાઇટિસ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ઓકે? હેપેટાઇટિસ છે એ કેને લગતો રોગ છે? તો હેપેટાઇટિસ યકૃતને લગતો એક રોગ છે। આ રોગ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે। થીમ આ વખતની શું છે 2021 માટેની? થીમ ખાસ યાદ રાખશો આ વખતની, હેપેટાઇટિસ કાન્ટ વેઇટ, હેપેટાઇટિસ કાન્ટ વેઇટ આ વખતની થીમ છે। જો હેપેટાઇટિસ થયો હોય તો જરા પણ રાહ ના જુઓ, ઓકે? યકૃતને લગતો રોગ છે, તો એના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે। સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયો 2008માં, સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયો? 2008માં। વિશ્વ પ્રાકૃતિક સંરક્ષણ દિવસ એની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? વિશ્વ પ્રાકૃતિક સંરક્ષણ દિવસ એ પણ 28 જુલાઈએ એટલે કે આજે જ ઉજવાય છે, તો ઓપ્શન સી અગેઇન આપણો આન્સર છે। પ્રાકૃતિક સંરક્ષણ દિવસ, વિશ્વ પ્રાકૃતિક સંરક્ષણ દિવસ 28 જુલાઈ 2021ના રોજ એની ઉજવણી કરવામાં આવે છે। આ દિવસ શા માટે ઉજવીએ છીએ? તો પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે છે, દર વર્ષે 28મી જુલાઈએ આ દિવસ ઉજવાય છે। પ્રાકૃતિક સંસાધન એટલે કેવા સંસાધન? જેમ કે નદી, તળાવ, હવા, જમીન, વૃક્ષ, પર્વતો, આ બધા આપણા પ્રાકૃતિક સંસાધનો છે, તો આમના સંરક્ષણ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ 28મી જુલાઈએ આ દિવસ ઉજવાય છે, વિશ્વ પ્રાકૃતિક સંરક્ષણ દિવસ। અંગ્રેજીમાં પણ નામ યાદ રાખજો, વર્લ્ડ નેચરલ કન્ઝર્વેશન ડે, વર્લ્ડ નેચરલ કન્ઝર્વેશન ડે ક્યારે ઉજવાય? 28મી જુલાઈએ, ઓકે? તો ખાસ યાદ રાખશો। હાલમાં જ બીએસ યેદિયુરપ્પાએ કયા રાજ્યના મુખ્યમંત્રી પદ ઉપરથી રાજીનામું આપ્યું? ખબર હોવી જ જોઈએ બીએસ યેદિયુરપ્પા, ભારતમાં 28 રાજ્ય છે, 28 રાજ્યના મુખ્યમંત્રી યાદ હોવા જોઈએ। તો બીએસ યેદિયુરપ્પા કયા રાજ્યના હતા? કર્ણાટકના હતા, તો આન્સર આવશે ઓપ્શન બી। તો હાલમાં જ બીએસ યેદિયુરપ્પા છે એમણે પોતાના મુખ્યમંત્રી પદ ઉપરથી રાજીનામું આપી દીધું। કર્ણાટક રાજ્યના 19મા મુખ્યમંત્રી હતા બીએસ યેદિયુરપ્પા, અને કર્ણાટકની અંદર છે હાલમાં નવા રાજ્યપાલની નિયુક્તિ પણ થઈ છે, બરાબર? કર્ણાટકના જે નવા રાજ્યપાલ છે એ કોણ બન્યું છે? થાવરચંદ ગેહલોત કર્ણાટકના નવા રાજ્યપાલ બન્યા છે। પહેલા વજુભાઈ વાળા હતા, હવે એમની જગ્યાએ નવા રાજ્યપાલ બની ગયા છે થાવરચંદ ગેહલોત।
तो एमने पण याद रखसू। बाकी कर्नाटक ना थोड़ा जूना चार पांच न्यूज जोई लईए तो रिविजन कर लीए। कर्नाटक राज्य नी अंदर छे इलेक्ट्रिक बाइक टैक्सी नी शुरुआत करवामां आवी हाल में ज। कर्नाटक नी सरकार छे एमने कुल 46 કેમ્પેગોડા હેરિટેજ સાઇટ વિકાસ કરવાનો નિર્ણય કર્યો છે। બેંગ્લોરની અંદર છે, બેંગ્લોર સહિત છે કુલ 46 કેમ્પેગોડા હેરિટેજ સાઇટનો વિકાસ કરવામાં આવશે, જેથી ત્યાં પર્યટન ક્ષેત્રમાં વધારો થાય। ઓકે, તો એના પછી આયુષ્યમાન ભારત પ્રોગ્રામની એક રેન્કિંગ હતી, એમાં કર્ણાટક રાજ્ય એનું પ્રથમ ક્રમ ઉપર સ્થાન હતું। તો આયુષ્યમાન ભારત પ્રોગ્રામ એમાં કયા રાજ્યનું પરફોર્મન્સ સૌથી સારું હતું, તો એમાં આન્સર આવશે કર્ણાટક, અથવા તો કયું રાજ્ય પ્રથમ ક્રમ ઉપર હતું આયુષ્યમાન ભારતની રેન્કિંગમાં, તો જવાબ શું આવશે, કર્ણાટક। ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ એનું જે બીજું સંસ્કરણ થવાનું છે એ પણ કર્ણાટકમાં થશે। તો આ બધા કર્ણાટકને રિલેટેડ મહત્વના પોઈન્ટ છે જે આપણે યાદ રાખશું। હાલમાં જ વર્લ્ડ કેડેટ રેસલિંગ ચેમ્પિયનશિપ એમાં ભારતના કયા ખેલાડીએ ગોલ્ડ જીતેલો છે, તો ઓપ્શન તમારી સામે છે, આન્સર આવશે પ્રિયા મલિક। ઓકે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે, પ્રિયા મલિકે છે આ વર્લ્ડ રેસલિંગ ચેમ્પિયનશિપ છે એમાં ગોલ્ડ મેડલ જીતેલો છે। કયો મેડલ જીતેલો છે? ગોલ્ડ મેડલ। તો આનું આયોજન ક્યાં થયું હતું? વર્લ્ડ કેડેટ રેસલિંગ ચેમ્પિયનશિપનું હંગરીના બુદાપિસ્ટ ખાતે। તો હંગરીના બુદાપિસ્ટ ખાતે આ રેસલિંગ ચેમ્પિયનશિપનું આયોજન થયેલું હતું, જેમાં ભારતની પ્રિયા મલિક એમણે ગોલ્ડ મેડલ જીતેલો। કઈ કેટેગરીમાં જીતેલો એ પણ અગત્યનું, તો 73-73 કિલોગ્રામની કેટેગરીની અંદર ગોલ્ડ મેડલ મેળવેલો। મીરાબાઈ ચાનુ છે એમણે ઓલિમ્પિકની અંદર છે સિલ્વર મેડલ જીતેલો છે। ઓકે, ઓલિમ્પિકની અંદર મીરાબાઈ ચાનુ એમણે ઓલિમ્પિક રમત જે ટોક્યો ખાતે થાય છે એમાં કઈ સ્પર્ધામાં જીતેલો છે સિલ્વર મેડલ? વેઇટ લિફ્ટિંગ। હવે અત્યારે ન્યૂઝ એવા આવે છે કે ચીનની જે ખેલાડી છે બરાબર એમણે ગોલ્ડ જીતેલો છે મીરાબાઈ ચાનુને હરાવીને, પણ એમાં એવું કહેવાય છે અત્યારે કે એમણે ચીટિંગ કરેલી છે, જે પ્રતિબંધિત ડ્રગ્સ હોય બરાબર ઓલિમ્પિક રમતની અંદર, તો એવા ડ્રગ્સનું સેવન કરી અને પોતાની એનર્જી એન્હાન્સ કરી અને આ ગોલ્ડ મેડલ મેળવેલો છે બરાબર। તો એમનું અત્યારે ટેસ્ટિંગ થઈ રહ્યું છે ડોપિંગ માટેનું, બ્લડ સેમ્પલને એ બધું લઈ ગયા છે। જો એ ડોપિંગમાં દોષી સાબિત થશે બરાબર, ચીનની જે ખેલાડી છે જેમણે ગોલ્ડ મેડલ જીતેલો છે, જો એ ડોપિંગમાં દોષી સાબિત થશે તો એમનો ગોલ્ડ મેડલ રદ થશે અને એ કોને મળી જશે? મીરાબાઈ ચાનુને। આ અત્યારે એક ન્યૂઝ ચર્ચામાં હતા, તો એ પણ મેં કીધું સાથે સાથે વાત કરી દઉં તમને। અને બાકી વાત કરું તો આ જે સ્પર્ધા છે વર્લ્ડ કેડેટ રેસલિંગ ચેમ્પિયનશિપ એમાં અત્યાર સુધી કુલ 13 મેડલ ભારતે જીતેલા છે, જેમાં 5 ગોલ્ડ મેડલનો સમાવેશ થાય છે, તો એ પણ યાદ રાખવું હોય તો રાખી શકો। તાજેતરમાં નાસાએ સ્પેસએક્સને કયા ગ્રહના ચંદ્ર પરના એક મિશન માટે પસંદ કર્યું છે? નાસા અને સ્પેસએક્સ વચ્ચે કરાર થયા છે હાલમાં જ ગુરુ ગ્રહના ચંદ્ર પર એક મિશન માટે, તો આન્સર આવશે ગુરુ, ઓપ્શન એ। તો નાસાએ કરાર કર્યા છે સ્પેસએક્સ સાથે ગુરુના ચંદ્ર ઉપર એક મિશન કરવા માટે। જોઈ શકો છો અહીંયા તમે, નાસા અને સ્પેસએક્સ બંને કમ્બાઈન થઈ ગયા છે હવે। ઓકે, તો બંને સ્પેસની કંપનીઓ છે અને બંને એક સાથે મળીને કામ કરશે, નાસા અને સ્પેસએક્સ। અચ્છા, નાસા અને ઇસરો આ બંને પણ સાથે મળીને એક મિશન કરી રહ્યા છે, આ મિશનનું નામ છે નિસાર। ઓકે, નિસાર, તો આ નિસારનું પૂરું નામ કોમેન્ટમાં લખવાનો પ્રયત્ન કરજો, પરીક્ષામાં આવી ગયેલો પ્રશ્ન છે અને ફરી વખત પૂછાય પણ શકે છે। ઓકે, અને બાકી વાત કરું તો સ્પેસએક્સ છે કોની કંપની છે બધાને ખબર જ હોવી જોઈએ, ઇલોન મસ્કની કંપની છે સ્પેસએક્સ, તો એ પણ યાદ રાખશું। ત્યારબાદ વાત કરીએ તો ગુરુનો કયો ચંદ્ર છે કે જ્યાં આ મિશન કરવામાં આવશે નાસા અને સ્પેસએક્સ દ્વારા, તો ગુરુનો ચંદ્ર છે એનું નામ છે યુરોપા। તો ગુરુનો ચંદ્ર યુરોપા છે, તેમાં આ નાસા અને સ્પેસએક્સ બંનેને મળીને એક મિશન કરશે। ક્યારે કરશે? ઓક્ટોબર 2024માં, તો 2024માં આ મિશન લોન્ચ થશે અને આ મિશનનું નામ શું રાખેલું છે? યુરોપા ક્લિપર મિશન। શું નામ રાખેલું છે? યુરોપા ક્લિપર મિશન। બીજું એક આના સંદર્ભમાં જીકેમાં એક બદલાવ છે, ગુરુ છે સૌથી વધારે ચંદ્ર હોય પેલા કોઈ ગ્રહ ઉપર, તો એમાં ગુરુનું નામ આવતું હતું, પરંતુ હાલમાં જ શનિ છે, શનિમાં થોડા ઘણા બધા નવા ચંદ્ર મળી આવેલા,
ઘણા બધા નવા ચંદ્રોની શોધ થઈ. તો હવે પ્રશ્ન એમ પૂછે કે સૌથી વધારે ચંદ્ર કયા ગ્રહ ઉપર જોવા મળે છે? તો હવે તમારો આન્સર હશે શનિ. ઓકે, પહેલા ગુરુ ગ્રહ ઉપર જોવા મળતા હતા, બરાબર, નવા ડિસ્કવર નહોતા થયા એ પહેલાં. પહેલાં જૂની જીકેની બુક હોય તો એમાં તમારે કદાચ ટાઇટલ હશે કે એવો આન્સર આપેલો હશે કે સૌથી વધારે ચંદ્ર છે ગુરુ ઉપર જોવા મળે છે. પણ પાછળથી એક બે વર્ષ પહેલાં જ નવી શોધ થઈ, શનિ ઉપર ઘણા બધા નવા ચંદ્ર મળી આવેલા, તો શનિ ઉપર ચંદ્રની સંખ્યા છે ગુરુના ચંદ્રની સંખ્યા કરતાં વધી ગઈ, બરાબર. ચંદ્ર એટલે કે આપણે કોઈ પણ ગ્રહ હોય એના કુદરતી ઉપગ્રહ કહી શકીએ આપણે એને, બરાબર. તો સૌથી વધારે કુદરતી ઉપગ્રહ કયા ગ્રહ ઉપર છે એવી રીતે પણ પૂછે તો પણ જવાબ શું આવે? શનિ. ઓકે, ચંદ્ર કે અથવા તો કુદરતી ઉપગ્રહ કે શબ્દ ગમે એ વાપરે, તમને જવાબ ખબર હોવી જોઈએ. ઓકે, હવે વાત કરશું ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝની અંદર સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, શિવ નાડાર એમણે કઈ કંપનીના એમડી પદ ઉપરથી રાજીનામું આપ્યું? શિવ નાડારે આપ્યું HCLના એમડી પદ ઉપરથી રાજીનામું. મેનેજિંગ ડાયરેક્ટર હતા, હવે એમણે રાજીનામું આપી દીધું. હાલમાં જ IOA એમના દ્વારા ઓલિમ્પિક સ્વર્ણ પદક વિજેતા એથ્લીટના કોચને કેટલા રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવાની જાહેરાત કરેલી છે? ઓલિમ્પિક રમતની અંદર છે, બરાબર, આપણી ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન છે, બરાબર, તો એમના દ્વારા છે જે પણ ખેલાડી ગોલ્ડ મેડલ મેળવશે ઓલિમ્પિકમાં, તો એમના જે કોચ હશે, બરાબર, એમને 12.5 રૂપિયાનો રોકડ પુરસ્કાર, 12.5 લાખ રૂપિયાનો, 12.5 લાખ એટલે કે 12,50,000, તો 12,50,000 રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવશે જે ખેલાડી ગોલ્ડ લાવશે એમના કોચને આપવામાં આવશે. ઓકે, સપોઝ મીરાબાઈ ચાનુ એમણે ગોલ્ડ મેડલ જીત્યો હોત કદાચ, બરાબર, તો એમના જે કોચ છે, બરાબર, એમને 12,50,000 રૂપિયાનો રોકડ પુરસ્કાર મળત. હવે સપોઝ ગોલ્ડ નથી લાવ્યા, સિલ્વર લાવે છે તો એમને 10 લાખ રૂપિયા મળશે, બ્રોન્ઝ લાવે તો 7.5 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળશે. તો આ બધી માહિતી યાદ રાખશું. ઓકે, એના પછીનો પ્રશ્ન, વિશ્વનું સૌથી મોટું તરતું સૌર સંયંત્ર કયા દેશમાં સ્થાપવામાં આવશે? બરાબર, વિશ્વનો સૌથી મોટો સોલાર પાર્ક પણ કહી શકે અથવા તો સોલાર પ્લાન્ટ પણ કહી શકે, ઓપ્શનમાં જે રીતે આવે એ. તો વિશ્વનો સૌથી મોટો સોલાર પ્લાન્ટ એ બનશે ઇન્ડોનેશિયામાં. કેપેસિટી કેટલી છે? 2.2 ગીગાવોટની. હજી બન્યો નથી, બરાબર, બની જશે એટલે વિશ્વનો સૌથી મોટો એ હશે. ભારતમાં પણ એક સોલાર પાર્ક બનેલો છે, ક્યાં? ઓમકારેશ્વર બંધ ખાતે, તો એનું પણ કન્સ્ટ્રક્શન ચાલુ છે. ઓકે, તો એની કેપેસિટી કેટલી છે? 600 મેગાવોટની. તાજેતરમાં નાગરિક ઉડ્ડયન સુરક્ષા બ્યુરો એના નવા ડીજી કોણ બન્યું છે? નાગરિક ઉડ્ડયન સુરક્ષા બ્યુરોના નવા ડીજી બન્યા છે કમલ નાસિર. હાલમાં જ T20 ક્રિકેટમાં ડેબ્યુ કરનાર સૌથી ઓછી ઉંમરના ખેલાડી કોણ બન્યું? T20 ક્રિકેટમાં ડેબ્યુ કરનાર સૌથી ઓછી ઉંમરના ખેલાડી બન્યા પૃથ્વી શો. હાલમાં નદીકો જાનો મોબાઈલ એપ્લિકેશન કોના દ્વારા લોન્ચ કરવામાં આવી? નદીકો જાનો મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી ધર્મેન્દ્ર પ્રધાને. ધર્મેન્દ્ર પ્રધાન આપણા હાલના ભારતના શિક્ષા મંત્રી છે, શિક્ષા મંત્રી. અચ્છા, આ સિવાય એમની પાસે એક મંત્રાલય છે અને છે તો કયા કયા છે એનો આન્સર તમારે મને દેવાનો છે કોમેન્ટમાં. હાલમાં જ આબુધાબી CCI એના નવા ઉપાધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો આબુધાબી CCIના નવા ઉપાધ્યક્ષ બન્યા છે યુસુફ અલી, તો આન્સર આવશે યુસુફ અલી. હાલમાં જ કે રેટિંગ્સના અનુમાન મુજબ ભારતનો GDP નાણાકીય વર્ષ 2022 માટે કેટલો રહેવાનું અનુમાન છે? કે રેટિંગ્સ એવું અનુમાન લગાવેલું ભાઈ કે ભારતનો GDP 8.8-9% વચ્ચે રહેશે નાણાકીય વર્ષ 2022, એટલે તમારે શું સમજવાનું વર્ષ કયું? 2021-22. મેં તમને અગાઉ પણ કીધેલું છે જ્યારે પણ આવા પ્રશ્નો આવે ત્યારે, નાણાકીય વર્ષ 2022 કે એટલે તમારે આ રીતે સમજવાનું 2021-22, એપ્રિલ 2021થી લઈ અને માર્ચ 2022 સુધી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, સંઘાઈ સહયોગ સંગઠનની રક્ષામંત્રીઓની બેઠકનું આયોજન કયા દેશમાં થયું છે? સંઘાઈ સહયોગ સંગઠનની રક્ષામંત્રીઓની બેઠકમાં હાલમાં ભારતના રક્ષામંત્રી રાજનાથસિંહ ગયા છે ભારતના પ્રતિનિધિત્વ તરીકે, અને આનું આયોજન થયેલું છે તઝાકિસ્તાન ખાતે, તો આન્સર આવશે તઝાકિસ્તાન. વાત કરશું 5 ક્વેશ્ચનની, એમાં સૌથી પહેલો ક્વેશ્ચન એવો હતો, રાયમોના રાષ્ટ્રીય ઉદ્યાન આસામનો 6ઠો રાષ્ટ્રીય ઉદ્યાન બનેલો. રાજા પ્રભા તહેવાર ઓડિશામાં ઉજવાય છે. વિશ્વ રક્તદાતા દિવસ છે 14 જૂને ઉજવાય છે. નવા ચૂંટણી કમિશનર બન્યા અનુપચંદ્ર પાંડે. અને 24મો બિમ્સટેક દિવસ ક્યારે ઉજવાયો? 6 જૂને.
તો આ બધા અગત્યના ક્વેશ્ચન હતા અને મારા ખ્યાલથી તમે અટેન્ડ કરવાનો પૂરો પ્રયત્ન કરેલો હશે. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.